પ્રફુલભાઈ નારોલા, ઉત્કર્ષ જ્વેલર્સ. ત્યારબાદ હરેશ તાળીઓથી અભિવાદન કરીએ. ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે સાહેબ તમારું. તમે યુનિટી ઇન્સ્ટિટ્યૂટ ઓફ જ્વેલરી ડિઝાઇન આપ સર્વનું હાર્દિક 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 સ્વાગત કરે છે. આજે આપણે છેલ્લા 6 મહિનાથી કંઈક ને કંઈક અભ્યાસ કર્યો છે, કંઈક ને કંઈક જ્વેલરી ઇન્સ્ટિટ્યૂટમાં કંઈક ને કંઈક જ્વેલરી ડિઝાઇનને લગતો કોર્સ કરેલો છે. એ કોર્સનું આજે ફળ મેળવવાનો આજનો દિવસ એટલે કે સર્ટિફિકેશન સેરેમની. તો યુનિટી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન વતી હું આપ સર્વનું હાર્દિક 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 સ્વાગત કરું છું. આપણે છેલ્લા 6 મહિનાથી 1 વર્ષથી કોમ્પ્યુટરને સામે બેસીને ઘણી બધી માથાકૂટ કરતા હતા. ઘડીક આ શેપ નહોતો આવતો અને ઘડીક આ શેપ નહોતો આવતો. એક આઈટમ મળે તો બીજી આઈટમ ખોવાઈ જાય, ત્રીજી મળે ચોથી ખોવાઈ જાય. સરને પૂછતા હતા, સરને પૂછતા ડર લાગતો હતો, બાજુવાળાને પૂછતા હતા આમાં શું આવે, બરોબર છે. અને સરે જ્યારે આપણને કીધું હોય કે યસ આટલા ટાઈમમાં ડિઝાઇન બનાવી મને બતાવવાની છે, એટલે ક્યારેક ક્યારેક તો ખાવાનું ભૂલાઈ જતું હતું, ટિફિનની યાદી નહોતી આવતી. આવી બધી વસ્તુમાંથી તમે પસાર થઈને ફાઇનલી આજે એક સર્ટિફિકેશન સેરેમની સુધી તમે પહોંચી ચૂક્યા છો. પણ એનો મતલબ એવો નથી કે અહીંયાથી આપણી જર્ની પૂરી થાય છે. લાઈફ લોંગ આપણે કંઈક ને કંઈક નવું શીખતા રહેવું પડશે. ઓકે, તો આજનો આ 2 કલાકનો વર્કશોપ, 2 કલાકનો આ સર્ટિફિકેશન સેરેમની તમારા માટે એક યાદગાર સ્વરૂપ બની રહી છે. તો 2 કલાક સુધી રેડી છો બધા? અને માત્ર ને માત્ર આપણે સર્ટિફિકેટ નથી લેવાનું, પણ ધમાલ મસ્તી અને એન્જોય કરવાની છે. બધા રેડી છો? આપણે પણ સ્ટેજ ઉપર જવાનું છે એટલે આપણને કોઈ દારૂ નહીં પડે. જરૂર ન પડે અહીંયા સ્ટેજ ઉપર આવે એટલે શરદ વિરાણી, સ્મિત કોરાટ, કિશનભાઈ સોમાણી, કિશન સાગર કુમાર રાવલ, રમેશ સરવૈયા, આશીષ આંકોલિયા, ચેતન સુતરિયા, થેન્ક યુ વેરી મચ સર. ને તો 30,000 સેલેરી થતા વાર નહીં લાગે. આ સાચી વાત છે અને હકીકત અમે જોયેલું છે. જે લોકો સેલેરીને સાઈડમાં મૂકીને જે કામ કરે છે ને એ લોકોની સેલેરી બહુ વધારે ગ્રોથ થાય. ઘણા બધા એવા અહીંયાથી ઘણા બેઠા છે. સ્ટેન્ડ. હવે બેસો, તમે બેસો. રેસ્ટ માટે સ્ટુડન્ટ્સ માટે. ઓકે, sit, clap, name, sit, clap, sit, stand, clap, name. મોબાઈલ એવું હોય તો સાઈડમાં મૂકી દો. clap, name, sit, stand, clap, name. Okay, sit.
Clap. Sit. Name. Clap. Sit. Sit. Clap. Stand. Sit. એક વખત જોરદાર ક્લેપિંગ એમના માટે મેં કીધું ને તો તમારા માટે તાળીઓ વાગતો હોય. નેક્સ્ટ હિમલ કથિરિયા. અવનિકા સોરઠિયા. ઉર્મી કાકડિયા. તાળીઓ ચાલુ રહેવી જોઈએ. વિશ્વ લાંગડિયા. બંસી વારદોડિયા. Thank you very much, Jingeshwar. Thank you. Chavi Bhalani. Mirali Kollar. Riddhi Sanghani. मयूरी खून. થેન્ક યુ વેરી મચ. કઈ સ્કિલને આપણે ડેવલપ કરવી પડે ત્યારે ઘણા બધા લોકો એમ કહે કે સર કમ્યુનિકેશન સ્કિલ ડેવલપ કરીએ, લીડરશિપ ક્વોલિટીઝ ડેવલપ કરીએ, મેનેજમેન્ટ સ્કિલ ડેવલપ કરીએ, આવી ઘણી બધી સ્કિલના નામ એ લોકો બોલતા હોય છે. સર આમાંથી કઈ સ્કિલને ડેવલપ કરીએ તો અમે વધારે સફળ થઈ જઈએ? સફળતાની ભૂખ પહેલા હોવી જોઈએ. આ સ્કિલ્સ ને બધું છે ને પાછળથી આવે છે. પહેલા તો તમારામાં કેટલી ભૂખ છે, મારે ક્યાં સુધી પહોંચવું છે, અને જે વ્યક્તિને જેટલી ભૂખ છે ને એટલી વસ્તુ એને માર્કેટમાંથી મળી જ રહે છે. આ દુનિયામાં કોઈ વ્યક્તિ એવો નથી કે આમ Thank you very much, sir. Next. એક વખત જોરદાર ક્લેપિંગ એમના માટે પોતાનો બહુમૂલ્ય સમય લઈ અને આપણે વચ્ચે ઉપસ્થિત થયા બદલ અને આપણે બધા તાળીઓથી આ સન્માનને જોડીશું. બરાબર, વર્ષ બે વર્ષ મહેનત કરી, માઇન્ડમાં કઈ બીજું ચાલતું હોય તો પાછી બીજી ફિલ્ડમાં ડાયવર્ટ થાય. તો આ બધું કરવામાં તમારા 2 થી 3 વર્ષ જે હોય કિંમતી એ વેડફાઈ જતા હોય. બરાબર, તમે ડિઝાઇનનો કોર્સ કર્યો છે તો તમને એનું પેશન હોવું જ જોઈએ. અગર નથી, જો સફળ થવાના 2 રસ્તા છે, યા તો કામને ગમતું કરો યા તો ગમતું કામ કરો. રાઈટ? આ બધા જાણે છે. કામ પર બેસો ત્યાંથી જો માઇન્ડમાં સેલેરી રાખીને બેસો કે ભાઈ મારી સેલેરી આ છે ને હું આટલું કામ કરું છું, પછી આનાથી વધારે હોવી જોઈએ, તો ક્યારેય ગ્રોથ થશે નહીં. પ્લસ અત્યારે પાણીનું એક ટીપું પથ્થર ઉપર પડે ટપ, બોલો એકવાર, પેલી ઉર્જા આવે ટપ, બીજું ટીપું ટપ, ત્રીજું ટીપું ટપ. હવે ન પડે તો કઈ થાય? પથ્થરને ટીપું પ્રસરી જાય. પણ એ ટીપું તો રેગ્યુલર પડ્યા કરે, બોલો ટપ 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 ટપ, તો પથ્થરને ફાડી નાખે કે નહીં? હું એ નિરંતરતાની વાત કરું છું. તમને કોઈને ખ્યાલ છે વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? થાય ને કે પીછાની માફક જ પકડવું છે, તને પીછાની જેમ પકડીને તરત ભાગવું પડે.
તારે પણ કેવું જકડવું છે મને, કેમ કે સામે વાળાને પકડવામાં લાગ્યો હોય કે લક્ષ્ય સુધી પાછું પહોંચવું છે મને, આપણે એને અડીને પાછું લક્ષ્ય સુધી પહોંચવાનું હોય. એટલે કહેવાનો એક જ વાર કરવામાં એમને બોલાવે, તમારે એકને જ આમ જોવાનું. Once more. કૃષ્ણા ડોબરિયા. જોરદાર ક્યાંથી બનવા માટે સૃષ્ટિ ધામેલિયા. સૃષ્ટિ ધામેલિયા. જોરદાર ક્યાંથી બનવા માટે તન્વી ઢાંકેચા. જાનવી નાકરાણી. નેન્સી દેસાઈ. પાંચે પાંચ તત્વો અમે હાથમાં રહેશે. ન્યૂટન ના કે કોઈ નિયમ ફિઝિક્સ ના કોઈ નિયમ જ લાગુ ન પડે સાઉથ નું મૂળનું. એટલે કહેવાનો મતલબ સારી 4-5 દિવસમાં એના માટે પેટર્ન બનાવ્યા. તમારે રેગ્યુલર કોઈ પણ કામને છે ને તમે એવા વળી Design creation, Guru Krupa export, Durga, home choice. તમે આમ આગળ વધો, ધ્યાન આપો, મહેનત કરો અને જ્યાં પણ અટવાતા હોય સારા વિડિયો લગભગ તમે સારા પુસ્તકો વાંચવાની આદત પાડો ને. હું પુસ્તકો બહુ આપણી ઉંમર છે, ભલે આપણે આગળ ભણી નથી શીખ્યા, આપણે જોબ કરે તો બધા હશે. Laughter club ની જેમ. બસ આટલી જ કેપેસિટી છે. ઓકે વેરી Thank you. ગુડ. ઓકે વેરી ગુડ. નહીં ઓકે ચાલો થેન્ક યુ. ચાઇનીઝ ખાવાનો શોખ લાગે છે અમને ભાઈ. ચાઇનીઝ છે, એક છે આર્ટે વર્ચ્યુ જ્વેલર્સ નું છે. ઓકે વેરી ગુડ. એક વખત જોરદાર. ઈ ગોળ શું કામ હોય? કોઈને ખબર છે? મતલબ આ સ્ક્વેર હોય, ચોરસમાં હોય, ચોરસ નથી આમ, પણ ગોળ હોય શેના માટે હોય? 5 નામ બોલવાના છે. ઓકે રામાયણ, મહાભારત, શાતભાગ, સંસ્કૃતિ પૂજન, દશાવતાર. ઓકે વેરી ગુડ. ઓકે એક વખત જોરદાર ક્લેપિંગ એમના માટે. થેન્ક યુ વેરી મચ.